હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 11મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જેબલ અલી નામનું એક ગામ છે, ત્યાં એક નવા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ નીચેનામાંથી કયા ગલ્ફ દેશમાં આવેલું છે? હવે ગલ્ફ દેશોની વાત થતી હોય તો અહીં બે જ ગલ્ફ દેશો મને દેખાય છે, બરાબર, સાઉદી અરબ અને યુએઈ. તો અહીં આન્સર આવશે યુએઈ. બરાબર. હાલમાં જ યુએઈના જેબલ અલી ગામની અંદર છે, બરાબર, એક નવા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ યુએઈના દુબઈ શહેરમાં આવેલું છે. ઓકે, તો આ જેબલ અલી નામનું એક ગામ છે, ત્યાં નવા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન થયું છે. આ ગામ છે પૂજા ગામ અથવા તો આરાધના ગામના નામથી પણ ઓળખાય છે. યુએઈનું આ ગામ છે પૂજા ગામ અથવા તો આરાધના ગામના નામથી ઓળખાય છે. શા માટે? તો એની ખાસિયત છે, ત્યાં ચર્ચ પણ છે, બરાબર, જેમાં આપણો કેમ ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે, બધા ધર્મનું ત્યાં સન્માન કરવામાં આવે છે. તો સિમિલરલી આ ગામ પણ એવું જ છે, બરાબર. આખો દેશ એવો નથી, પણ આ ગામ એવું છે કે ત્યાં ચર્ચ પણ છે, શીખ ગુરુદ્વારા પણ છે, બરાબર, અને ત્યાં હિન્દુ મંદિર પણ હવે ખોલવામાં આવેલું છે. આ નવા હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન યુએઈના જેબલ અલીમાં થયું છે, દુબઈ શહેરમાં, બરાબર. તો એટલું યાદ રાખીશું. અને બાકી આ મંદિરનું ઉદ્ઘાટન કોણે કરેલું છે? શેખ નાહિયાન બિન મુબારક અલ નાહિયાન, જે ત્યાંના સહિષ્ણુતા અને સહઅસ્તિત્વ મંત્રી છે યુએઈના, અને આપણા ભારતના રાજદૂત સંજય સુધીર યુએઈની અંદર, બંને મળીને આનું ઉદ્ઘાટન કરેલું છે. પણ એવું બહુ રેર કેસમાં પૂછે કે ભાઈ આનું ઉદ્ઘાટન કોણે કર્યું છે. તો નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો છે, વર્લ્ડ ડે અગેન્સ્ટ ધ ડેથ પેનલ્ટી ક્યારે ઉજવાયેલો? વર્લ્ડ ડે અગેન્સ્ટ ડેથ પેનલ્ટી 10 ઓક્ટોબરે ઉજવાયેલો. આન્સર આવશે 10 ઓક્ટોબર. દર વર્ષે 10મી ઓક્ટોબરે ઉજવાય છે. શરૂઆત સૌથી પહેલી વખત આ દિવસ 2003માં ઉજવાયેલો. 2022 માટેની થીમ યાદ રાખી લઈએ, ધ ડેથ પેનલ્ટી રોડ સર્વ્ડ વિથ ટોર્ચર. તો આ એની થીમ છે, એમ પણ આપણે યાદ રાખીશું. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે ઉજવાયેલો? હાલમાં જ તો આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ 11 ઓક્ટોબરે દર વર્ષે ઉજવાય. આ વર્ષે પણ 11 ઓક્ટોબરે ઓપ્શન બી આપણો આન્સર થશે. 11 ઓક્ટોબરના રોજ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવાયેલો, અને અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ડે ફોર ગર્લ ચાઇલ્ડ પણ કહેવાય છે. શરૂઆત આની 2012માં સૌથી પહેલી વખત ઉજવાયેલો, અને 2022 માટેની થીમ યાદ રાખી લઈએ, અવર ટાઈમ ઇઝ નાઉ, અવર રાઇટ્સ અવર ફ્યુચર. આ એની થીમ છે. બાકી રાષ્ટ્રીય બાલિકા દિવસ પૂછે તમને તો એ 24મી જાન્યુઆરી ઉજવાય છે. ક્યારે? 24 જાન્યુઆરી, નેશનલ ડે ફોર ગર્લ ચાઇલ્ડ. ઓકે, સૌથી પહેલી વખત રાષ્ટ્રીય બાલિકા દિવસ છે એ 2008માં ઉજવાયેલો. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, બરાબર, એ સૌથી પહેલી વખત 2012માં ઉજવાયેલો, અને દર વર્ષે 11મી ઓક્ટોબરે ઉજવાય છે. વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ ક્યારે ઉજવાયેલો? આ ઉજવાયેલો 8મી ઓક્ટોબરે, બરાબર. હવે દર વર્ષે 8મી ઓક્ટોબરે નથી આવતો. હવે સાંભળી લો ક્યારે આવે છે. તો વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એ એક તો આવે છે મે મહિનાના બીજા શનિવારે, મે મહિનાનો બીજો શનિવાર, બરાબર, અને ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. તો વર્ષમાં 2 વખત આવે છે, મે મહિનાનો બીજા શનિવારે અને ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે. આ વખતે ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર ક્યારે હતો? 8મી ઓક્ટોબરે, તો એટલા માટે આવ્યો 8મી ઓક્ટોબરે. તો હાલમાં જ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસની ઉજવણી છે, બરાબર, 8 ઓક્ટોબરના રોજ કરવામાં આવેલી છે. ડેટમાં ભૂલ છે, 8 ઓક્ટોબર આવશે, 9 ઓક્ટોબર નહીં આવે, બરાબર. તો વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે 8 ઓક્ટોબરના રોજ આ વખતે ઉજવાયેલું છે. અને ખાલી ક્યારે ઉજવાય યાદ રાખવું તો તમારે શું યાદ રાખવાનું? મે મહિનાનો બીજો શનિવાર અને ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. આવી રીતે યાદ રાખશો ને તો ભૂલ નહીં થાય. તો વિશ્વ પ્રવાસી પક્ષી દિવસની થીમ શું છે? લાઇટ પોલ્યુશન. આ એની થીમ છે. શરૂઆત સૌથી પહેલી વખત આ 2006માં કેન્યામાં ઉજવવામાં આવેલો હતો. અને બાકી પ્રવાસી ભારતીય દિવસ પણ હોય છે. પ્રવાસી પક્ષી દિવસ પૂછે તો એ તો ખબર પડી ગઈ. પ્રવાસી ભારતીય દિવસ ક્યારે આવે? 9 જાન્યુઆરીએ, બરાબર. અને આ આપણે શા માટે ઉજવીએ છીએ? તો કે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી 9 જાન્યુઆરી 1915ના રોજ ભારત પાછા આવ્યા, એ માટે આપણે આ દિવસ ઉજવીએ છીએ. ડીઆરડીઓ દ્વારા 3 માનવ રહિત બોટનું પરીક્ષણ કયા સ્થળેથી કરવામાં આવેલું? ડીઆરડીઓ દ્વારા 3 માનવ રહિત બોટનું પરીક્ષણ છે, બરાબર, એ હાલમાં જ કરવામાં આવેલું છે મહારાષ્ટ્રના પુણે ખાતેથી. આન્સર આવશે ડીઆરડીઓ એક પરીક્ષણ કરેલું. પ્રશ્ન એમ પણ પૂછે પરીક્ષણ કોણે કરેલું 3 માનવ રહિત શસ્ત્રોવાળી બોટનું, એટલે કે આમાં હથિયાર પણ હશે. તો ડીઆરડીઓ નું પરીક્ષણ કરેલું મહારાષ્ટ્રના પુણે ખાતેથી.
શા માટે વપરાશે તો કે સર્વેલન્સ અને પેટ્રોલિંગના હેતુ માટે, નિરીક્ષણ માટે, બરાબર, ગુજરાતીમાં કહીએ. અને આની સ્પીડ કેટલી છે? 10 નોટિકલ માઇલની સ્પીડ છે. મેક્સિમમ કેટલા સમય સુધી ચલાવી શકાય? 4 કલાક સુધી આને ચલાવી શકાય, બરાબર. અને બાકી આનું સ્પીડ વધારવાની પણ પ્રયત્ન થઈ રહ્યા છે. 25 નોટિકલ માઇલ સુધી સ્પીડ પહોંચાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે હજી, બરાબર. બીજું, ડીઆરડીઓ એકલાય નથી બનાવી, આની સાથે મળીને કર્યું છે સાગર ડિફેન્સ એન્જિનિયરિંગ, બંને મળીને આમાં કામ કરેલું. બોર્ડ છે તો નૌસેના માટે જશે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, બરાબર, એમણે નીચેનામાંથી કયા શહેરમાં બીજી રાષ્ટ્રીય આદર્શ વેદ વિદ્યાલયનું ઉદ્ઘાટન કરેલું છે? આ બીજી રાષ્ટ્રીય આદર્શ વેદ વિદ્યાલયનું ઉદ્ઘાટન કરેલું છે ઓડિશાના પુરી ખાતેથી. આન્સર આવશે પુરી, ઓડિશા, બરાબર. તો આ બીજી છે રાષ્ટ્રીય આદર્શ વેદ વિદ્યાલય. તો સૌથી પહેલી ક્યાં થઈ? સૌથી પહેલી થઈ હતી મધ્યપ્રદેશમાં ઉજ્જૈન ખાતે. એનું નામ શું છે? મહર્ષિ શાંદિપની રાષ્ટ્રીય વેદ વિદ્યા પ્રતિષ્ઠાન, આ એનું નામ છે, બરાબર. અને બીજી બની રાષ્ટ્રીય આદર્શ વેદ વિદ્યાલય, બરાબર. એ ક્યાં બની? ઓડિશાના પુરીમાં. બે અત્યારે ભારતમાં છે, આવી કુલ બીજી 4 નવી બનશે હજી, બરાબર. તો ક્યાં ક્યાં બનશે એની પણ વાત કરી લઈએ. તો આ ઉત્તરાખંડના બદ્રીનાથમાં એક બનશે, બરાબર. બીજું, કર્ણાટકની અંદર શૃંગેરીમાં પણ બનશે. ગુજરાતના દ્વારકામાં એક બનશે. પ્રશ્ન એમ પણ પૂછે ગુજરાતમાં કયા સ્થળે વેધશાળા બનશે, રાષ્ટ્રીય વેધશાળા? તો એ યાદ રાખજો, દ્વારકામાં. અને આસામના ગુવાહાટીમાં. કુલ 4 સ્થળોએ બીજી નવી ખુલશે. બીજું, આ રાષ્ટ્રીય વેધશાળા છે, રાષ્ટ્રીય આદર્શ વેદ વિદ્યાલય, બરાબર, એને શ્રી જગન્નાથ રાષ્ટ્રીય આદર્શ વેધશાળાના નામથી પણ ઓળખવામાં આવશે, બરાબર. તો ભાઈ નામ યાદ રાખજો, શ્રી જગન્નાથ રાષ્ટ્રીય, કે જગન્નાથ કે એટલે વાત થઈ ગઈ પૂરી, બરાબર. પૂરીમાં જ આવે, બરાબર ને. ઓડિશાનું પુરી, જગન્નાથ રથયાત્રા યાદ હોવી જોઈએ તમને, આરામથી યાદ રહી જાય. ચાલો નેક્સ્ટ વાત કરીએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, બાલ્ટિક પાઇપ કુદરતી ગેસ પાઇપલાઇન, બરાબર, આ સત્તાવાર રીતે ખોલવામાં આવી. કયા દેશને આ કુદરતી ગેસનું પરિવહન કરશે? તો બાલ્ટિક કુદરતી ગેસ પાઇપલાઇન છે, પોલેન્ડને કુદરતી ગેસનું પરિવહન કરશે. આન્સર આવશે પોલેન્ડ. ડન એન્ડ બ્રેડસ્ટ્રિંગ અને નીચેનામાંથી કઈ સંસ્થા એમણે મળીને એમએસએમઈ માટે સમર્થિત સસ્ટેનેબલ પરસેપ્શન ઇન્ડેક્સ લોન્ચ કર્યો છે? તો સિડબી અને આ બંને સંસ્થાઓએ મળીને લોન્ચ કર્યો છે એમએસએમઈ માટે. તેલંગાણાના મુખ્ય પ્રધાન કે ચંદ્રશેખર રાવ તેમના રાજકીય પક્ષને તેલંગાણા રાષ્ટ્રીય પક્ષ સમિતિનું નામ નીચેનામાંથી કયું રાખવાની જાહેરાત કરી છે? તો તેલંગાણા રાષ્ટ્રીય સમિતિનું નામ બદલી ભારત રાષ્ટ્ર સમિતિ નામ કરી દીધું છે. તેલંગાણાના મુખ્યમંત્રી છે, એને એમનો રાષ્ટ્રીય પક્ષ તેલંગાણા રાષ્ટ્ર સમિતિ હતું, બદલીને નવું નામ શું રાખ્યું હતું કે ભારત રાષ્ટ્ર સમિતિ રાખી દીધું, બરાબર. તાજેતરમાં કેપ્ટન ઇબ્રાહિમ ટ્રોર એમણે નીચેનામાંથી કયા દેશના પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે? તો બુર્કિના ફાસોના પ્રમુખ તરીકે નિયુક્ત થયા છે. નીચેનામાંથી કઈ સંસ્થાએ દક્ષ નામની એક નવી સુપરટેક ફાઇલ શરૂ કરી છે? દક્ષ નામની સુપરટેક ફાઇલ શરૂ કરી આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ગવર્નર કોણ છે? શક્તિકાંત દાસ. કેટલામાં છે? 25માં છે. હાલમાં જ નીચેનામાંથી કઈ કંપનીએ 2035 સુધીમાં તેમનું પ્રથમ શૂન્ય ઉત્સર્જન 0E એરક્રાફ્ટ શરૂ કરવાની જાહેરાત કરી છે? 2035 સુધીમાં પોતાનું પહેલું શૂન્ય ઉત્સર્જન 0 એરક્રાફ્ટ શરૂ કરશે એરબસ. આન્સર આવશે એરબસ. ભારતનું પ્રથમ 4.20 મેગાવોટનું વિન્ડ ટર્બાઇન જનરેટર સૌથી વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવતું એકમ નીચેનામાંથી કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવેલું છે? તમિલનાડુમાં સ્થાપિત કરવામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન પણ છે આપણી સામે સ્ક્રીન ઉપર. કયા રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ છે કે ત્યાં 136 ફૂટ ઊંચો દુર્ગા પૂજાનો પંડાલ બનાવવામાં આવેલો હતો? આ અત્યાર સુધીનો સૌથી ઊંચો છે. તો દુર્ગા પૂજા છે ને, એક તો કયા રાજ્યનો સૌથી પ્રસિદ્ધ તહેવાર છે એવું પૂછે તો પશ્ચિમ બંગાળનો છે. પણ અહીંયા તમને શું પૂછ્યું છે? બરાબર, અહીંયા તમને એવું પૂછ્યું છે કે ભાઈ સૌથી ઊંચો ક્યાં બનાવેલો છે? બરાબર, સૌથી ઊંચો બનેલો છે હમણાં જ ઉત્તર પ્રદેશમાં લખનઉ ખાતે બનાવવામાં આવેલો હતો, 136 ફૂટ ઊંચો. તો ધ્યાન રાખજો, ભૂલથી એમાં પશ્ચિમ બંગાળ આપેલું હોય તો લખાઈ ન જાય, બરાબર. યુએસ ઇન્ડિયા સ્ટ્રેટેજિક ક્લીન એનર્જી પાર્ટનરશિપ 2022 એનો મંત્રી સ્તરીય સંવાદ છે નીચેનામાંથી કયા શહેરમાં યોજાયેલો? વોશિંગ્ટન ડીસીમાં યોજાયેલો. પોપ્યુલર ફ્રન્ટ ઓફ ઇન્ડિયા એમણે કોના સહયોગથી પ્રતિબંધ સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે અને અધિનિયમ છે એના માટે ટ્રિબ્યુનલના પ્રમુખ અધિકારી તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો
જસ્ટિસ દિનેશ કુમાર શર્માની આ માટે નિયુક્તિ કરવામાં આવી છે. બરાબર, ઓકે. તો 11મી ઓક્ટોબર છે એમાં આટલું રાખીએ. મળીએ હવે 12મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.